धीरज क्यों न धरे मन तू, ओ धीरज क्यों न धरे ए मन तू, धीरज क्यों न धरे। सदगुरु करो छो विनती, थानो थीर करीने थाप, गुण गावा परिब्रह्मना मारी जी बढ़िए जसयाप, गुण गावा परिब्रह्मना मारी जी बढ़िए जसयाप। सरस्वती महासती भगवती ब्रह्म कुमार रुदिया ना ताला खोल जो, जस गुण गुरु ना गवाए, रुदिया ना ताला खोल जो, जस गुण गुरु ना गवाए। वाणी आराध तम नाम नो सदगुरु रामा पीर, सभा मध्य पधार जो मन कर जो अमथीर, सभा मध्य पधार जो मन कर जो अमथीर। अखंड शिरोमणि ज्ञान ना छो दातार, गुणातीत रूपयाप छो सोई सदगुरु देव प्रणाम, गुणातीत रूपयाप छो सोई सदगुरु देव प्रणाम। गुरु तमारा गुण नो पार नहीं, वारे वारे सूरे वखाणो, वारे वारे सूरे वखाणो, गुरु तमारा गुण नो पार नहीं, वारे वारे सूरे वखाणो, वारे वारे सूरे वखाणो। सरस्वती
छोड़ के म करी जानू मैं मुंड के म करी जानू शेष सरस्वती थाकिया करी जानू मैं मुंड के म करी जानू गुरु तुम्हारा गुण नो पार नहीं वारे वारे सूरे वखानू भवसागर नी वाट मा डूबतू नाव हमारू डूबतू नाव हमारू भवसागर नी वाट मा डूबतू नाव हमारू डूबतू नाव शब्द सुकानी समरथ आप्यो प्यारे ना ओळखाणो प्यारे या ना ओळखाणो शब्द सुकानी समरथ आप्यो प्यारे ना ओळखाणो प्यारे या ना ओळखाणो गुरु तमारा गुण नो पार नहीं वारे वारे सूरे वखाणो सरस्वती थाकिया ओ मुंड केम करी जानो ओ मुंड केम करी जानो सुरता सांधवी सदगुरु मां ए माहु ताणु कटाणु ए माहु ताणु कटाणु सुरता सांधवी सदगुरु मां ए माहु ताणु कटाणु बाए माहु ताणु कटाणु शब्द सुकानी लईने आलवु पड़े नहीं काणो वाण मा पड़े नहीं काणो
शब्द सुकानी लईने आलवू वाण मा पड़े नहीं कानू वाण मा पड़े नहीं कानू गुरु तमारा गुण नो पार नहीं वारे वारे सूरे वखानो शेष सरस्वती भागिया करी जानू मैं मुंड केम करी जानू काशी मथुरा तम चरण मा गंगा यमुना तम चरण मा काशी मथुरा भाड़ू हे वाला काशी मथुरा भाड़ू गंगा यमुना तम चरण मा काशी मथुरा भाड़ू अनंत ब्रह्मांडो आप गुरु थी महासुख मानो गुरु थी महासुख मानो अनंत ब्रह्मांडो आप गुरु थी महासुख मानो गुरु थी महासुख मानो गुरु तुम्हारा गुण नो पार नहीं वारे वारे सूरे वखानो शेष सरस्वती भाकिया मुंड केम करी जानो मुंड केम करी जानो तमने वर्णवता वाणी पोसे नहीं गुरु गम केम वखानो ए वाला गुरु गम केम वखानो तमने वर्णवता वाणी पोसे नहीं गुरु गम केम वखानो चरण ने वखानता लाभो ने सुख अति सारो लाभो ने सुख अति सारो उगम चरण ने वखानता
लाभो ने सुख अति सारो, लाभो ने सुख अति सारो। गुरु तमारा गुण नो पार नहीं, वारे वारे सूरे वखाणो। માણસ જેટલો ધન વિનાનો દુખી નથી થતો એટલો ગુણ વિનાનો થાય છે। ગુણ છે એ માનવ જીવનની શોભા છે, અને ગુણ છે એ માનવ જીવનની એક અમૂલ્ય સંપત્તિ છે। પણ બાપલા, ગુણ જગતની અંદર ક્યાંય વેસાતી મળતા નથી, એને કોઈ આટડિયો મંડાણી નથી કે હવે વાંધો નહીં। સુરતમાં મોટા મોલ બન્યા છે, ત્યાં વિવેકય મળે છે, વિચારય મળે છે, જ્ઞાનય મળે છે, શ્રદ્ધાય મળે છે, હારામહારી સમજણ હોત મળે છે, મળે। ગુરુ ગુણ સાગર છે, ગુરુ ગુણ સાગર છે, બધા ગુણ મારા નાથના છે। જો આપણે આપણા જીવનની અંદર ગુણને ગ્રહણ કરવા હોય, ગુણને પ્રાપ્ત કરવા હોય, તો સંતનો સંગ કરવો જોઈએ। અમુક ગુણ સંતનો સંગ કરવાથી મળે છે, ને વિશેષ ભક્તિ માર્ગની અંદર સહાયભૂત થતા જે ગુણો છે એ કોઈ સુરતાથી એકવાર ગુરુ સ્વરૂપમાં ડૂબકી મારે એટલે એની વૃત્તિની ગાગર ગુણથી ભરાઈ જાય। એકવાર કોઈ સુરતાથી ગુરુ સ્વરૂપની અંદર ડૂબકી લગાવે, પાપ ધોવાઈ જાય અને જ્ઞાનની ગાગર ભરાઈ જાય। જ્ઞાન ગોતવાગીએ જડતું નથી, તમારો આત્મા જ જ્ઞાન સ્વરૂપ છે, ખજાનો છે। જે જે મહાપુરુષોએ દિલદરિયામાં ગુરુ સ્વરૂપમાં ડૂબકી લગાવી એને અખૂટ ખજાનો જ્ઞાનનો પ્રાપ્ત થયો, તો બધા ગુણોનું પ્રદાન કરનાર માણસને, અજ્ઞાનથી ભરેલા જેના જીવન છે એવાને જ ગુણિયલ બનાવનાર જગતની અંદર કોઈ હોય તો હરિગુરુ સંત છે, હરિગુરુ સંત છે। અતો જેસલમાં એ કઈ સારો ગુણ હતો, સજનો કસાય વાલિયો ભીલ, આવા તો ઘણા બધા ખુરાસાનીઓ, અને એથી નજીક વયાવો તો મારામાં તમારામાં કેટલાક હતા, શું ખબર પડતી હતી? આ ગુણ ક્યાંથી મળ્યા, કોણે આપ્યા? સત્સંગમાં જાવ તો આટલી શાંતિથી બેસવું એ તમને કોણે શીખવાડ્યું ભાઈ? આ ગુણ ક્યાંથી આવ્યો? એકાગ્ર સિદ્ધિ સંતોના શબ્દોને સાંભળવા આ ગુણ કોણે આપ્યો? કે ગુણસાગર એવા આપને ગુરુ મળ્યા છે, ને ભક્તિ માર્ગની અંદર મોક્ષ હસ્તગત કરવાને માટે, સ્વરૂપ ભાનને માટે એક વાત યાદ રાખીએ, સંપત્તિની જરૂર નથી, ગુણની જરૂર છે।
સંપત્તિની જરૂર નથી, ગુણની પહેલી જરૂર છે. ગુણ વગર ભક્તિ માર્ગની અંદર સફળ થવાય એવું નથી. આ ગુણ આપનાર, ગુણનો ખજાનો ભરી દેનાર, આપણી ગુણની જોળી ભરી દેનાર સદગુરુ સંત છે. ગુરુ તમારા ગુણનો પાર નહીં. તમે અમારા ઉપર એટલો ગુણ કર્યો છે, એટલો ઉપકાર કર્યો છે કે મુખેથી વર્ણવતા પાર ન આવે. ગુરુ તમારા ગુણનો પાર નહીં, વારે વારે શું વખાણો. હું શું તમારા ગુણને વખાણી શકું, કારણ કે કીડી છે એ મેરુ પર્વતનું માપ કેમ કાઢી શકે? કીડી મેરુ પર્વતનું માપ કેમ કાઢી શકે? એમ નાની એવી આપણી વૃત્તિ, અનંત બ્રહ્માંડો જેમાં સમાઈને રહ્યા છે એવા ગુરુ તત્વના ગુણને આપણે સંપૂર્ણ કેમ જાણી શકીએ, કેમ જાણી શકીએ? સ્વામી વિવેકાનંદે કીધું તો અમેરિકાની અંદર કે અમારા વેદનું નીચલું પૂઠું બંધાય છે, ઉપલું કોઈ દી બંધાશે જ નહીં. જે જે સંતો અનુભવ્યો થાય એ એમાં ગુણનો ઉમેરો કર્યા જ કરશે. પરમાત્મા સદગુરુ પરમાત્માના ગુણનું માપ જ નથી. આગળની સભામાં આપણે કહી ગયા છીએ કે સાયરનું હજી માપ નીકળે પણ બ્રહ્મસાયરનું ન નીકળે. બ્રહ્મસાયરનું માપ ન નીકળે. ગુરુ તમારા ગુણનો પાર નહીં, વારે વારે શું વખાણું. શેષ અને સરસ્વતી થાક્યા તો મેં મૂંઢમતી કેમ કરીને જાણું? શેષ અને સરસ્વતી ગુણ ગાવામાં અટકી જતા હોય તો આપણે કેટલો ગુણ એનો જાણી. પણ એટલું ખરું કે તમે જેટલો ગુરુ ગુણ બાંધો એટલું તમારા જીવનમાં લાભ થાય, એટલો તમારા લાભ થાય. જેટલો ગુણ બાંધો એટલો લાભ થાય. અને આધ્યાત્મિક માર્ગે ગતિ કરવાને માટે પહેલાં ગુરુ ગુણ બંધાવવો જોઈએ. ગુરુ ગુણ બંધાવવો જોઈએ. જો ગુરુ ગુણ ન બંધાય તો આધ્યાત્મિક માર્ગની અંદર ગતિ થાય જ નહીં, ભૂમિકા કપાય જ નહીં, પગલું ન ભરાય. ગુણ બંધાવવો જોઈએ. આરે બહુ સાગરની વાટમાં ડૂબતું નાવ હમારું, શબ્દ સુગાની જ્યારે સમર્થ આપ્યો તઈ આ નાવ ઓળખાણું. આ બહુ સાગરની વાટમાં એટલે મનુષ્ય દેહ મળ્યો એટલે કાંઈ આપણે ખાટી ગયા નથી, પણ મનુષ્ય દેહમાં ગુરુ મળે ને તો ખાટી ગયા. મનુષ્ય દેહ મળ્યો પણ મનુષ્ય દેહનું હાર્દ સમજાવનાર, ધ્યેય બતાવનાર, સમજણ વિના સાધન મળે તો કામનું શું? મૂળદાસની વાત ખોટી છે. સમજણ વિના સાધન શું કામનું, જ્યાં લગી આપણું જીવપણું ન જાય. કહે મૂળદા, સંત સમજા ખરા, કાવા ગુરુ ન મળે તો મુક્તિ કેમ થાય? બાપા અને મા દેશમાં રહેતા હોય ને છોકરા શેર પાટણ સારું કમાતા હોય, છોકરા ભલા ભલા હોય, બાપા અને મા પ્રત્યે બહુ ભાવના હોય ને બહુ સારું કમાણા, એટલે એક એરોપ્લેન લઈ અને પોતાના ઘરના આંગણ આગળ મૂકી દે કે બાપાને મા તમારે જ્યાં ફરવા જવું અહીંયા જાયજો. બાપાને માને એરોપ્લેન શું કાયમ આવે? એરોપ્લેન નહીં પણ ખાલી ગાડી હોય ને તો શું કામની? આગતા આવડે તો થાય ને, હે? આગતા આવડે તો થાય ને. જો ખડકે આડું કોક મૂકી જાય તો પાછું નાડા બાડા બંધાતા હોય, અહીંયા બાંધીને બળદ જોડીને આગું કરે તો એક રસ્તો ખુલ્લો થાય. પણ પાયલોટ બન્યા હોય તો જ્યાં સેલાની કરવું કરવા જવું હોય ત્યાં જઈ શકે ને? નકર આ એરોપ્લેન તો મળ્યું પછી આગતા ન આવડે તો પછી એને કૂડાખાનું બનાવે, કચરો નાખવાની પેટી બનાવે જ થાય. એ મનુષ્ય દેહ છે ને એ પ્લેન મળ્યું છે, વિહંગ માર્ગે ગતિ કરવાનું સાધન મળ્યું છે. પણ સદગુરુ ન મળ્યા એટલે આપણે આને કસરાખા પેટી બનાવી નાખી છે.
આપણો કસરો તો ઠીક, જેનો આય થાય એનો વાળી વાળી નામાં ડગલો કર્યો, જેનો આય થાય એનો હવારથી હાંજ સુધી અલગ મલકના દોષ જોવા સિવાય બીજો કાંઈ ધંધો જ નહીં. જેનો કસરો આય થાય લીધો નથી, નામાં ઠેલવો નથી, લીધો નથી, ઠેલવો નથી, કચરા પેટી બનાવી નાખી. સાધન મળ્યું, પણ સાધનની સમજણ આપનાર કોઈ ગુરુ ન મળે તો. મનુષ્ય દેહ તો મળ્યો, પણ મનુષ્ય દેહની અંદર આત્મસ્વરૂપની ભાન કરાવનાર કોઈ સદગુરુ ન મળે તો મનુષ્ય દેહની કાંઈ કિંમત નથી, કાંઈ કિંમત નથી. ભલે નહીં મળ્યો મનુષ્ય અવતાર, પણ અસુરો અંતે અલોપમે જાવે. જોઈ લે આ ગગનમંડળ કી ભીતરે ભરી છે હિરલા ખાણ, પણ મૂરખ માયાની મોહજાળમાં શું રહ્યો છો. લલસાય ખંજરી વાગી રે અહો ખંડમાય. ભલે ને મનુષ્ય અવતાર મળ્યો, પણ અંતે અલોપમે જાવે. કર્મના બંધનમાંથી મુક્ત થવાને માટે 84નું કરજ કરીને જીવ જાય છે, અંતે 84ના ચક્રમાં ચાલ્યો જાય છે. માટે મનુષ્ય અવતાર મળ્યો છે તો કોઈ સદગુરુની સમજણ લ્યો, નામમાં જાગો. જો જાગ્યા હોય તો કરો બ્રહ્માંડ કી વાત, બ્રહ્માંડ મેં કોન રા વાસા, જરા અંતર ખડકી ખોલ નિરંતર નિર્ભય કરવાસા. જો નામમાં જાગ્યા હોય તો કરો બ્રહ્માંડ કી વાત, તારા ઘટ ગગનમાં કોનો વાસો વસી રહ્યો છે. કે તમે જેને કરતા કુદરત કયો, પછી જે ભગવાનનું નામ તમને આવડતું હોય, જેમાં તમને પ્રીતિ હોય, એ ઠાકર તમારા ઘટમાં બેઠો છે. કરો બ્રહ્માંડ કી વાત, બ્રહ્માંડ મેં કોન રાવાસા, જરા અંતર ખડકી ખોલ, જરા અંતરદ્રષ્ટિ કરીને જો, તારામાં કોણ બેઠો છે. એ નિરંતર પરમાત્મ સ્વરૂપ, આત્મ સ્વરૂપ તારા ઘટમાં બિરાજમાન છે. ઈ સ્વરૂપમાં મનથી વાસ કર, આ નિર્ભય પદ છે. નિરંતર નિર્ભય કર વાસા. શામદાસ કે કોઈ સંત વિવેકી હૈરાની વણજ કરે વેપાર, આ કોઈ એવા સંત વિવેકી પુરુષો છે, એ આ મનુષ્ય દેહે કરીને હીરાની વણજ કરે છે. એ હીરાની વણજ કરે. તમે સમરણ કરો ને એ હીરાની વણજ છે, અને પ્રપંચ કરો ને એ શાકભાજીનો ધંધો છે. બીજા કલ્પનાના ઘાટ ઘડો, એ શાકભાજીનો ધંધો છે, અને આ હીરાનો ધંધો છે. બકાલામાં તો કેટલુંક સાવકાર થવાય, શાકભાજીમાં જ કેટલુંક સાવકાર થવાય. હે, આપણે ઘણી વાર વાત કરી છે કે હીરાના મોટા ઝવેરી, મોટું કારખાનું, મોટે એની પેઢીઓ આલે, બહારના ફોરેનની અંદર પણ એની પેઢીઓ. એ શેઠના ઘરવાળાને પડખે એક બકાલાવાળો રહે, એની ઘરવાળી આ રે, શેઠાણીને બેને મિત્રતા જે ઉધઈ ગયું. બહાર ઓટલે બેઠા હોય, વાતો ચીતો કરે, ક્યારેક વળી શેઠાણીને કામ હોય તો આ બાઈને ચીંધે તો કરી દે. એક દિવસ શેઠાણીને યાદ આવ્યું અને પૂછ્યું કે ભાઈ તમારે ધંધો છે નો, અમારે શાકભાજીનો બેન, તે તમને શાકભાજીમાં શું લાગે? બહુ સારું બેન, કોક દી બમણા, કોક દી તમણા, કોક દી 4 ગણા, કોક દી 5 ગણા, હું વાત કરો કે આ. શેઠાણી વિચાર કર્યો કે અમારે શું હોય છે. શેઠ આવ્યા એટલે જમાડી જૂઠાડી, ઇંડોળે બેઠા એટલે પાન બીડું બનાવી દીધું. શેઠાણી પડખે બેહી ગયા અને પૂછ્યું કે હે શેઠ, આપણે કમાણી હું કે કેમ? કોઈ દી નહીં ને આજે એવો ભાવ થયો કે ખાલી પૂછું છું, આપણે કમાણી હું? એ કમાણીમાં આપણે તો જૂના જમાનાની વાત કે પૈ બે પૈ, પૈ બે પૈ, પૈ બે પૈ. તઈ એમ કહો ને કે આ બાપદાદાનું મેળવેલું ખાવશો, તમે કંઈ કર્યું નથી લાગતું કે, પણ તારે કંઈ ઘટે છે ઘરમાં? કઈ વસ્તુ ઘટે છે કે અત્યારે જ મગાવી દો કે એ બધું ઠીક છે? આ બધું બાપદાદાનું, પૈ બે પૈ. હવે એણે લડત લીધી. અરે આ મારી બેનપણી રહી, એનો ઘરવાળો કહે છે રોજ બમણા તમણા 4 ગણા, ક્યારેક 5 ગણા થાય. કે ભાઈ જે જેની આવડક, હવે મને તો આ પહેલેથી આ ધંધો છે એટલે બીજી કોઈ આવડક નથી, એટલે મને બમણા તમણા કરતા આવડતું નથી. અરે
પઈ બે પઈ. શેઠે વિચાર્યું કે આ ગાંડીને હું સમજાવું, પણ મોકે વાત માં પરદેશથી હરખે હરખા 15-20 મહેમાનો એના વેપારીઓ આવતા હતા. એટલે શેઠે આવીને કીધું કે હરખે હરખા મોટા વેપારીઓ પરદેશથી આપણે ત્યાં આવે છે, હું જાતો હોય ત્યારે મને એ રીતે રાખતા હોય તો આપણે એ રીતે આટલી આટલી રસોઈ બનાવવાની છે, અને ધરઘર ધર બધા વેપારી છે, અને એને આપણે સોનાના સેટમાં જમાડવાના છે, 20 મહેમાન છે. એટલે શેઠે 20 સોનાના સેટ કાઢ્યા કે ઘરવાળાને કે હેલી 20 મહેમાન છે એની યારે મારે બેહવું, તો સોનાનો એક સેટ ઘટે છે, બીજા ચાંદીના તો પસાશે પણ સોનાનો હજી એક ઘટે છે. તો તારી બેનપણીને ઘરવાળો બમણા તમણા કરે, જી મહેમાન નથી આવ્યા તો એક સેટ લેતી આવી ને, આ તો ગાંડી ધોડી. એ બેન અમારે પરદેશથી મહેમાન આવે છે, હરખા રખા વેપારી છે, તે એક સેટ દો ને સોનાનો. એટલે શેઠ હું? એટલે બકાલાને ઘરવાળી કે શેઠ હું કે સોનાની થાળી, સોનાનો વાટકો, સોનાનો ગ્લાસ ને સોનાની સમસ્યા, આને સોનાનો શેઠ કહેવાય? ઘરે મારી માં અમે તો હા નકડીમ ખાઈ જ, હવે હા નકડીમ શેઠાણી હલવાણી. એ કે હા નકડી હું ઠીકરાનું કોળિયું બતાવ્યું કે આને અમે હા નકડી કહી, અમારે તો ત્રાંબા પિત્તળના ઘરમાં નથી, અમે તો આ ઠીકરાના ઠામમાં ખાઈ છીએ. અરે રે, આવીને શેઠાણી કે મને ભૂંડી લગાડી, એના ઘરમાં તો ત્રાંબા પિત્તળના નથી, એને તો હાનકડી ઠીકરાના ઠામમાં ખાય, કે તું કહેતી જ બમણે તમણા ઘરે, હું ક્યાં કહું? ગાંડી, એ 200 રૂપિયાનું બકાલો લે તો બમણા થાય, 400 થાય, 400 એને નફો વધે, આલો તો પાછા 200 તો બીજે દી બકાલું લેવા રાખવા પડે, 200 નફો થયો 300, માનો કે 3 ગણા થાય તો 200 નફો વધે, તો પાછા 200 તો બકાલું રાખવા રાખવા પડે બકાલું લેવા, એમ 4 ગણા થાય તો વધીને 600 કે 800 રૂપિયાનો નફો થાય, પણ આપણે લાખો રૂપિયાની પઈ તો ગણી, લાખોની પઈ તો ગણી. એમ પ્રપંચમાં જેના જીવન વ્યતીત થાય છે એને ખબર નથી કે શ્વાસાની કેટલી કિંમત છે. આ ઝવેરીનો ધંધો છે. સંતોની તમને શ્રીમંતાઈ દેખાતી હોય ને તો ભજનને પ્રતાપે, બાપુ ભજનને પ્રતાપે, સંતોની મહાપુરુષોની કમાઈ દેખાય છે, એની મોટાઈ છે. આ ઝવેરીનો ધંધો છે, આ ઝવેરીનો ધંધો છે. ભલે મનુષ્ય દેહ મળ્યો પણ કોઈ આવા સંત સમજણ આપનાર ન મળે તો. એટલે જગદગુરુ શંકરાચાર્યએ કીધું કે મનુષ્યનું મોટું મહદભાગ્ય એ છે કે માર્ગદર્શક સંત મળે અને સંતની કૃપા મળે. સંતની કૃપા મળે એ તો મનુષ્યનું મોટામાં મોટું મહદભાગ્ય છે. એથી કોઈ મોટું મહદભાગ્ય નહીં, સંતની કૃપા મળે એથી. માટે આ બહુસાગરની વાટમાં ડૂબતું નાવ હમારું, બહુસાગરની વાટમાં આપણું નાવ ડૂબી રહ્યું છે. ડૂબી રહ્યું છે છતાં આપણે ખબર નથી, ડૂબી રહ્યું છે છતાંય ખબર નથી. પાણીમાં માણા ડૂબતો હોય તો મૂંજાય અને રાડ્યું નાખે, એ કોઈ મને બસાવો કોઈ બસાવો, પણ આમાં ડૂબતો જાય ને મજો આવતો જાય, લહેરું છૂટતી જાય, ડૂબતો જાય અને લહેરું આવતી જાય. એટલે હાવ બૂડી જાય તો આમાં ખબર રહેતી નથી. બધા વિષયોની આસક્તિ ભવસાગરની અંદર આપણું નાવ ડૂબી રહ્યું છે. બધા વિષયોની આસક્તિ એ આપણું ભવસાગરની અંદર નાવ ડૂબી રહ્યું છે. પણ જ્યારે સદગુરુ મળ્યા એને સમજાવ્યું કે આ સંસાર સાગરની અંદર, ભવસાગરની અંદર તારા નાવને ડૂબવા ન દેવું હોય તો આ શબ્દ સુકાની લઈને હાલ. સદગુરુએ શબ્દ સુકાની આપ્યો, શબ્દ સુકાની સમર્થ આપ્યો, તો આ નાવ ઓળખાણું જેને મનુષ્ય જીવનની અંદર
महामंत्र सत्य नामनी भान थई एने मनुष्य देहनी किंमत समझाणी, एने मनुष्य देहनी किंमत समझाणी, एने ख्याल आवी गयो के आ जीवन नो एक श्वास पण मिथ्या न जवा देवाय, अने मिथ्या गयो एनाथी मोटी कोईट खोईट कोई नहीं। कदाच तमारी माथे करोड़ बे करोड़ नु देणू थाय तो ई हजी भरी शकाय छे, पण बापला आ खोईट भरी शकाती नथी। नहीं, जीवन नो श्वास गयो ई गयो। अटले समस्या मां संतो ये गायु छे के गई पळ पाछी फेर नो आवे मूर्ख मुंड गेमार, बहुसागरनी भूलवणी मां आवा वीती गया जुग श्यार फेरा, फरीने माटे नामने संभाळ। आ गई पळ पाछी प्राप्त थाय छे। मनुष्य जीवन नो श्वास गयो ई गयो, पण किंमत जेने समझाणी छे, महिमा जेने समझाणो छे, ए मिथ्या श्वास ने जवा देतो नथी। ये व्यवहारों करता, काम धंधा करता, संसार व्यवहार ना बधा कार्यों संभाळता जे वृत्ति नाम में राखे छे, आनु नाम आत्मा काम ने मुख में राम। व्यवहार हाँचवी लेवो ने एनी आयरे आयरे आ काम ही कर लेवानुं छे, एनी आयरे आयरे आ काम ही कर लेवानुं छे। શબ્દ સુગાની સમર્થ આપ્યો, શબ્દ સુગાની એવો સમર્થ છે કે જેનું નિમિષ માત્રનું ચિંતવન આપણે જન્માંતરોના કર્મમાંથી મુક્તિ અપાવે છે। નિમિષ માત્રના ચિંતવનથી પ્રબળ પુણ્યના ઢગલા થઈ જાય છે। નિમિષ માત્રના ચિંતવનથી साधक सर्वगुण संपन्न थाय छे। एवडो मोटो नामनो प्रताप छे। नामे पातक छूटिए, नामे नासे रोग, नाम समोवड़ कोई नहीं, जप तप तीर्थ ने योग, नाम लिया सब किया सकल शास्त्र का भेद, बिन नाम नरके गये पढ़ी पढ़ी ने चार वेद। अधिक ने अधिक महिमा आ શબ્દ બ્રહ્મ સત્ય નામનો મહાપુરુષોએ ગાયો છે, એના મોટા મોટા ગ્રંથો લખ્યા છે, અઢળક ને અઢળક મહિમા નામનો ગાયો છે, જે ગુણ ગાતા પાર ન આવે। એ શબ્દ સુગાની સમર્થ આપ્યો તઈ ના ઓળખાણું, એલા અભણ મહાપુરુષોની વાણી તો ધમ જોવો, કઈ નિશાળે નથી ભણ્યા, કોઈ વેદ નથી વાંચ્યા, શાસ્ત્રો નથી વાંચ્યા, કોઈ ધર્મગ્રંથોનું ખાસ કરીને અધ્યયન નથી કર્યું। આપણે રામકૃષ્ણ પરમહંસની ઘણી વખત વાત કરીએ છીએ, એને કોઈ પૂછ્યું કે મહારાજ તમે વેદનું અધ્યયન કરેલું છે? રામકૃષ્ણ કે ભાઈ અધ્યયનની ક્યાં વાત કરો, મેં વેદ જોયા નથી। વેદ જોયા લગભગ આપણે જોયા નથી, વેદની કથા ક્યાંય આપણે સાંભળી નથી। મેં ભાઈ વેદ જોયા નથી, મેં એનું અધ્યયન કર્યું નથી, પણ મને એટલી ખબર છે કે હું બોલું એ વેદ થઈ જાય છે। રામકૃષ્ણ પરમહંસ કે હું બોલું એ વેદ થઈ જાય છે। વેદ શબ્દનો અર્થ, વેદ એટલે જાણવું। જેણે આત્મસ્વરૂપને જાણ્યું છે, આત્મસ્વરૂપને અનુભવ્યું છે, એ મહાપુરુષના ઘટમાંથી જે ધારા પ્રગટ થાય એને વેદ ધારા કહેવાય છે, એને વેદ ધારા કહેવાય છે। એ ભાગ્યના કમાડ ખોલે છે, પ્રકૃતિના પડદાને એ તોડી નાખે છે, એ બીબા ઉપર બીજી ભાઈ એ પાડે છે। વેદ ધારા, શૂન્યકાર હૃદયોની અંદર ભાવ પ્રેમનું પ્રાગટ્ય ઈ ધારા કરે છે, એકતા ઈ સાધે છે, એનાથી સદાય છે, જે વેદ ધારા છે।
केवल आत्मानो अवाज छे, आत्मानो अवाज छे। अनुभवी महापुरुषोनी वाणी एटले भगवान कृष्णनी मोरली, जेमा श्रोताजनो मुग्ध बनी जाए, श्रोताजनो मुग्ध बनी जाए, देहभान भूली जाए, कायक बीजी भूमिका में बेसी गयो होय एवुं लागे, कल्पना नष्ट थई जाए, सार समझाई जाए। विवेकानंद एक वार अमेरिका नी अंदर भगवान कृष्ण नी आ वीणा विषय नी वात करता था। वो तो बुद्धिवादी लोको कि मारा जेवू बने खरा कि कृष्ण मोरली वगाड़े ने गोपियो गम्मे आत्मा काम हो पड़तू मूकी वहाँ दौड़वा मंडे, बाळक धवरावती हो तो पड़तू मूकी दे, गाय दोती हो तो बोगरू ऊंधू वळी जाए, दूध सोले मूक्या हो तो उभरता रही जाए ने दौड़वा मंडे, अलंकार धारण करती हो तो एक कान में कुंडल पेरू हो एक में बाकी रही जाए, एक में काजल सायरू हो एक में बाकी रही जाए, दौड़वाज मंडे। आवुं बने? विवेकानंद के बने कि अमने तो एनो प्रेक्टिकल अनुभव करावो तो अमने ख्याल आवे केम बने के समय आवे करावीश। रोज 5-10 हजार माणसनी सभा थाय, एक पशी एक दिवस पशी दिवस वातनी जमावट एवी करता गया, एवो एक वातनो दौर लीधो के नो जवाब शुं आवशे ए समझवा बधा उत्सुक हता। टोश ऊपर वात आवी ने एनो जवाब देवानो टाइम आव्यो एटले विवेकानंद स्टेज ऊपर थी उतरी मींडा मुठियो वाळीन भागवा। 10 हजार माणसनी सभावा ए महाराज अमारी हूँ भूल थई, हूँ अमारा थी अविवेक थियो, उभार्यो उभार्यो उभार्यो, हूँ अमारी भूल थई, ए महाराज उभार्यो, ए महाराज उभार्यो। आ 1 किलोमीटर वही गया, बधा वाहे ओला दौड़ता गया एटले विवेकानंदे कीधु केम भाई तमारू काई लईने हूँ वयो जाऊं छू। अरे वया जावानी क्या वात छे, पण केवी वात चालती थी, अमारे बधाने आनो जवाब सांभळवानो बाकी हतो ने तमे भागी गया, अमारो काई अविवेक थयो के अविवेक नथी थयो, पण तमे दौड़ीने वाहे केम आव्या के अमने तमारामां एटलो प्रेम छे के बस गोपियो आम ज दौड़ी होय, गोपियो आम ज दौड़ी होय। वाणी एनी साथे मधुरता, सरस्वती नो वाहन मोर छे, मोर एटले मीठी वाणी, तुलसी मीठा वसन छे उपजे सुख ओर, ओ वशीकरण मंत्र हे तजिए वसन कठोर। जे वशीकरण छे मीठी वाणी छे, अनुभव वाणी छे, અને હંમેશા આત્માનો અવાજ મીઠો જ હોય, પરમાત્માનો અવાજ હંમેશને માટે મીઠો હોય, સત્ય પ્રિય અને હિતકર વાણી એને સરસ્વતીની ઉપમા છે, એને સરસ્વતીની ઉપમા છે। નકર કાગડો કોઈનું લઈ લેતો નથી ને મોરલો કોઈને કાંઈ દેતો નથી, પણ કાગડાને બિચારાને બોલ્યું ન થાય, કાગડાને બોયલું ન થાય, બોયલો નથી ને માણે પાણા ઉપાડ્યો નથી, અને મોરલો બોલે ને જો આવ્યો હોય સાલ્યું ભરીને દાણા મૂકે, કાગડાને કાંઈ વાંક બિચારાનો। ભાષા, ભાષા સરસ્વતીની ધારા, તો ભાઈ આ ભવસાગરની વાટમાં ડૂબતા નાવને આ સમર્થ શબ્દ સુકાની ગુરુએ આપ્યો, એ શબ્દ સ્વરૂપના ધ્યાનથી અભણ મહાપુરુષોના ઘટમાં વેદધારા પ્રગટ થઈ। ગંગા સતી અભણ છે, નરસિંહ મહેતો અભણ છે, વાલીઓ ભીલ અભણ, જેણે રામાયણ જેવું ગ્રંથ લખ્યું
ઢુકડા વયાવો તો ઉગારામ અભણ છે, પણ એની વાણી જોવો, એની વાણી જોવો. લવદાદા ઘણી વાર કહેતા ઉગારામની એક વાણી હમ બરાબર સમજી લઈએ એને વેદશાસ્ત્ર પુરાણનું અધ્યયન થઈ ગયો. એક જ વાણી જો બરાબર સમજાઈ જાય કામ પતી જાય. વેદાંત રસ, વેદાંત રસ, આ શબ્દ સ્વરૂપના ધ્યાનથી વેદધારા પ્રગટે છે. શબ્દ સ્વરૂપે પંચમ વેદ છે, સૂક્ષ્મ વેદ છે, જેમાંથી કાયમને માટે વેદની ધારા ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે, જેમ હિમાલયમાંથી ગંગાજી ચાલ્યા કરે એમ શબ્દ બ્રહ્મમાંથી જ્ઞાન ગંગાનો પ્રવાહ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે, ક્યારેય અટકતો નથી, ક્યારેય નહીં. તો આ શબ્દ સુગાની એવો સમર્થ છે. શબ્દ ગુરુ આપણી સંગે કાયમ રહે છે. જે દેહધારી સદગુરુ મળ્યા એની સંગે તમે કદાચ કાયમ રહી શકવાનો ભાવ કરો તો એવો યોગ હોય તો ઠીક છે, પણ કાયમ ન રહી શકાય. આપણો દેહ પણ ક્ષણભંગુર છે, સદગુરુનો પંચભૂતનો દેહ પણ ક્ષણભંગુર છે, પણ શબ્દગુરુ કાયમ ભેળા રહીએ છે. શબ્દગુરુ કાયમ ભેળા રહીએ છે. રામના નામની થઈ લીલા, સંત મળ્યા મારે નિતના મેળા, સીધા કલદાસ થઈ ગયા શીળા, ભીમગુરુ વચનમાં રહેજો ભેળા. એ મારા ગુરુ ભીમ સાહેબ, શબ્દરૂપે વચન રૂપે કાયમ મારા ભેળા રહેજો. શબ્દગુરુ મનુષ્ય માત્રને હું આંગ મળેલા છે. શબ્દગુરુ મનુષ્ય માત્રને શું આંગ મળેલા છે? એક ગુરુના 5-10 હજાર શિષ્યો હોય, 10 હજાર શિષ્યોને ગુરુનું સ્વરૂપ પોતાને માટે સ્વતંત્ર મળેલું છે. જે તમને શબ્દ ગુરુ આપ્યા એ આ પૂજાની પેટી આપી લીધી, સમજી લ્યો ને, પૂજાની પેટી આપી દીધી. તમારા હુવાંગ ઠાકર, એ હુવાંગ ઠાકર, બાકી કદાચ આ ગુરુ તો મોટો સમુદાય હોય તો બધીએ જઈ શકે, કદાચ ન જઈ શકે, અશક્ય વસ્તુ છે. અત્યારે અમારે જ એવું થાય છે, આવડો મોટો સમુદાય, ઘણા ઘેરે આવવાની ભાવના કરે પણ સવારે 2-2 કલાકનો ટાઈમ હોય, બરાબર, બિચારા ભાવ બધાય બહુ કરે, આવો આવો આવો, અહીં ઘર હોય ને અહીં ન જવાય, ત્યાં જાય તો આગળ મુશ્કેલી પડે. એટલે ઘણાને એમ પણ થતું હોય કે અમારે અહીંયા આવતા નથી, પણ એવું નથી, અમારા પણ ઘણા ભાવ છે. પણ હવે આવડો મોટો સમુદાય ઘેર ઘેર તો કેમ પોગી શકાય, કેમ જઈ શકાય? આવડો મોટો સમુદાય એક એક દર્શન માટે આવે તો દર્શનમાં સમય એટલો વયો જાય, એટલે આપણે આ બંધ કરવું પડ્યું કે ભાઈ એમાં સમય વયો જાય છે તો આપણે સત્સંગનો લાભ રહેતો નથી, આપણો મુખ્ય મુદ્દો હસવાય એને માટે. એટલે ઘણાને જિજ્ઞાસુને તો પેલું થતું જ હશે, પણ શું કરવાનું? જે મોટો સમુદાય થાય એટલે એ પ્રમાણે કંઈક ફેરફાર કરવો પડે. પણ શબ્દગુરુ કાયમ ભેળા છે. આ તો ઉગારામની ગત જ એવડી છે, ઉગારામની ગત જ એવડી છે. એની શાખામાં નામધારી પુરુષો એટલા થયા છે, દરેક પુરુષોની નીચે 100-500 હજાર જિજ્ઞાસુનો સમુદાય કેવડું થાય. એક એકના નામ આપું કદાચ તમે યાદ રાખો. ઉગારામની નીચે પુંજા બાપા, અર્જીવન બાપા, લાભુ દાદા, બલારામ બાપા, દેવારામ બાપા, પછી અહીં સુરતમાં જોવો તો કરમસિંહ બાપા, પોપટરામ બાપા, ત્રમ્બક બાપા, જીવા બાપા, મામૈયા બાપુ,
આવા નામાધારી કેટલા પુરુષો, કેટલા પુરુષો ગદગંગાની અંદર, દેવગામ અમરુ બાપુ, જાનકીદાસ બાપુ, તે પછી અમારે સારિંગપુરની અંદર નાનજી બાપા, તેજા બાપા ખીજડિયાની અંદર, પછી થોરખાડની અંદર એની નીચે લાવો બાપા સોરડીની અંદર જસુરામ બાપુ, આમ જાઓ તો બગસરાની અંદર રતિ બાપા, એની નીચે પ્રેમદાસ બાપુ, આ બાજુ અમારે વડિયામાં ભોજા બાપા, એની સ્ટેશન વાવડીની અંદર બીજા ભોજા બાપા, આમ આલો તો જામજોધપુરની અંદર આણંદ બાપા, જેતલસરની અંદર નરસિંહ બાપા, પછી અમારે વેરાવળ બાજુ જાઓ તો ત્યાં રેવુ બાપા, મનુરામ બાપા પહેલાં વેરાવળમાં રહેતા, ભગવાન બાપા, વાલજી બાપા, નારણ બાપા ખારવા, જેનું આખું ખારવા મંડળ છે, આખું ખારવા મંડળ છે, આમ હરિરામ બાપા, આમ અમદાવાદ તરફ જાઓ તો ત્યાં અમારે પહેલાં તો રાજા બાપા કહી, નાજા બાપા કહી, પછી જયસિંહ બાપુ કહી, પછી ગુલાબદાસ બાપુ કહી, પછી બસુરામ બાપુ કહી, પછી કેશવ મૂળ પ્રકાશ કચ્છની અંદર, મૂળજી બાપુ રાજકોટના, એમના શિષ્ય કેશુદાસ બાપુ, પછી સીધી બાપુ અને પૂંજારામ, પૂંજી બા પૂંજીરામને, ઘણા બધા પુરુષો અમદાવાદની અંદર પણ, ઘણા બધા પુરુષો અમદાવાદની અંદર. આમ ગણતરી કરો તો અમુકના નામ આપને આવડતા હોય, અમુકના નામ પણ યાદ ન હોય, પણ એક એક પુરુષોની નીચે 25, 50, 100, 150, 500, 1000, અને આમ જામનગર બાજુ જાઓ તો નાથા બાપા, લાલા બાપા, અમારે રાજારામ ભગત છોટે હરિદ્વાર, અમારે ગુંદાળાની અંદર અંબાવી બાપા, આમ માલવાણ બાજુ જાઓ તો માધા બાપા, રાજકોટની અંદર અમારે ઈર્ષાગ બાપાના દીકરા રામજી બાપુ, કિશન બાપુ, ભોજા બાપા, મૂળજી બાપુ મેં કીધું ને. હવે આમ નજર કરો તો ફોજ કાંઈ એમનેમ નથી બાપુ, એમનેમ ફોજ નથી. ઘણા નામાધારી પુરુષો થયા, એની નીચે 5, 50, 100, 200, 500 માણસો હોય, આ એનું બધું ગતમંડળ છે. અને બધા ભાવના કરે છે પણ બધીએ અમે પહોંચી શકીએ નહીં, જ્યાં પહોંચાય ત્યાં સુધી પહોંચીએ, પણ કોઈએ ખોટું ન લગાડવું. અમારો એવો ભાવ ન હોય કે અહીં જાવું, અહીં ન જાવું. અમારા દિલને પણ દુઃખ થતું હોય, ઘણા બિચારા કર કરવા માંડે, પણ શું કરીએ. આજે જ એવું થયું, બપોરે 1 વાગે ખાવાનો વારો આવ્યો, ઘડીક આરામ તો કરવો, પાછો અહીં સ્ટેજે આવવું. અત્યારે 9 વાગે અમારે ખાવાનો વારો આવ્યો, પાછો અડધી કલાક લંબાવી નાહી આવ્યા, કેમ કરવાનું, કેમ કરવાનું. પણ શબ્દગુરુ છે એ તો બધાને હોવાનું છે. છતાંય ભાવના રાખીએ એ સારી વાત છે. તમારી ભાવનાને અમે શિર ઉપર ચડાવીએ છીએ, મસ્તક ઉપર ચડાવીએ, પણ કરીએ શું, કરીએ શું? આ તો ઉઘાડા અમે વેલ જ એવડી વધારીએ તો અમે શું કરીએ, અમે શું કરીએ? અને હજી હું તો કહું છું આનાથી 10 ગણી થાય ને, ભલે ને 10 ગણી થાય. આ તો સદગુરુ તો સર્વને લાભ દેવાના જ છે. આ અમારે દેવારામ બાપાએ ગાયું છે ને, વેલ વધીને વધે જુગો જુગથી, ઉગારામે વધુ પ્રગટ કીધી, વેલ પોસાડી દરિયાના બેટમાં વાલે, સમુદ્ર વલોયો એક, પલમાં રતન પ્રગટા, અમૂલક એવા રેવુરામ ભગવાન મનુરામ જેવા. વેલ વધતી રહી છે એની કરુણા, આ એનો આપણે ગુણ દેખાય છે. આ ભાવ, આ પ્રેમ અત્યારે પંસોરા યુગની અંદર, અત્યારે પરવર્તિમય યુગની અંદર અમે જોઈએ છીએ કે તમે 2 ટાઈમ સભાની અંદર ભાઈઓ બહેનો નાના મોટા બાળકો દોડતા દોડતા આવે તો એ આપણે એમ થાય ગુરુ તમારા ગુણની હું વાત કરીએ. બસ ગદગંગાને કાયમ આ ભાવમાં રાખો, આ પ્રેમમાં રાખો, અને દરેક સાધકો પોતપોતાની મતિ અનુસાર અંતર ખોજ કરી અને તમારા સ્વરૂપને પામે એવી તમારા ચરણમાં અમારી પ્રાર્થના. અંતરખોજ કરી સર્વ તમારા સ્વરૂપને પામે એવી અમે તમારા ચરણમાં પ્રાર્થના કરીએ. આપણે પ્રાર્થના કરીએ, બીજું આપણાથી શું થાય?
આપણાથી બીજું શું બને? કરતા તો સદગુરુ મહારાજ છે, રખોલિયા તો એ છે, રક્ષક તો એ છે. આ એની બધી લીલા છે, એની લીલા આપણે જોયા કરીએ, આનંદ થાય. અને આનાથી વિશેષ લીલા તમારે જોવી છે હું, આથી વિશેષ પ્રમાણે હું જોઉં છું. હું જોઉં છું કે કાંઈ પરસો પરસો ખરો, આટલા માણસો બે ટાઈમ આવીને સત્સંગ સાંભળે, આ પરસો કાંઈ પરસાનમાં જ શિંગડા ઉગે, પરસાનમાંથી કાંઈ શિંગડા ઉગે, આ પરસો. બાકી મોટામાં મોટો પરસો સદગુરુએ સમજાવ્યું કે નવી ઇન્દ્રિય શ્યાર અંતસ્કરણ, એનાથી તું પરસો આ સ્વરૂપની ભાન થઈ, એ મોટામાં મોટો પરચો. આ મોટામાં મોટો પરચો, આ મોટામાં મોટો પરચો છે. એટલે શબ્દ સુકાની શબ્દ ગુરુ મનુષ્ય માત્રના સાધકોના હુવાંગ છે. આ આપણા હુવાંગ ઠાકર, હુવાંગ આપણી પૂજા. અને આ ઠાકરને જઈ સુરતાના ધ્યાનમાં બોલાવો તો એ હાજર થાય. આ ઠાકરને જ્યારે સુરતાના ધ્યાનમાં બોલાવો ત્યારે હાજર થાય, જ્યારે બોલાવો ત્યારે. ગુરુ મહારાજ એમ કહે કે લાટાણે રાતને 12 વાગે ધ્યાન કરવા બેઠો, ઓલો કાનોય ધરે ને ગોપાલ તું ઘડીક તો કેમ, તને દર્શન દેવા ગોપાલને દેવા, કે એવા ગોપા ગમે એટલા બે તોય દે. રાસલીલાની જે ભગવાન કૃષ્ણની વાત આવે છે કે એક કાનને એક ગોપી, જેટલી ગોપી એટલા કાને રૂપ લીધા કે ન લીધા. આ ક્રમ આદિ અનાદિનો છે ભાઈ સાહેબ, આ ક્રમ આદિ અનાદિનો છે. જો કોઈ ગોપી થવા તૈયાર થાય તો એ કાન થવા તૈયાર જ છે. કોઈ ગોપી થવા તૈયાર થવો જોઈએ. ગો નામ ઇન્દ્રિયન પી નામ પીવું, પોતાની ઇન્દ્રિયોને એ સ્વરૂપનું પાન કરાવવા માટેની ઝંખના કરે. ઇન્દ્રિયોનો પ્રવાહ જો એ સ્વરૂપ તરફ વાળે તો દર્શન દેવા તૈયાર છે, દર્શન દેવા તૈયાર છે. એને તો દર્શન દેવા છે, પણ આપણે દર્શન કરવાની ઝંખના હોવી જોઈએ. કાંઈ આપણે જ ભગવાનમાં પ્રેમ છે એવું નહીં, ભગવાનને આપણા ઉપર પ્રેમ છે. જીવ માત્ર એને વાલા છે, વાલા જીવ માત્ર એને વાલા છે. રામાયણ નિરાયતે વાંચી જોજો. ભગવાન શિવજી પાર્વતીજીને રામકથા કહેતા જ્યારે 1800ની પદમ દળની વાત આવી ત્યારે ભગવાન શિવે દેવી પાર્વતીને કીધું, દેવી મારા નાથ રામનું 1800ની પદમ દળ એની ગણતરી ન થઈ શકે, એની ગણતરી ન થઈ શકે. અને ગણતરી કરવા તૈયાર થાય એ મૂર્ખ. પણ દેવી એટલું હું તમને કહું કે 1800ની પદમ દળની અંદર એક વાનર એવો નહોતો કે એના ખબર અંતર મારા નાથે ન પૂછ્યા હોય. એક વાનર એવો નહોતો કે જેના ખબર અંતર મારા નાથે ન પૂછ્યા હોય. સર્વના ખબર અંતર લે છે આવા દયાળુ સદગુરુ, કૃપાના સાગર, કરુણાના ભંડાર. આવા ગુરુને ભૂલીને બીજું કાંઈ કરવા જાય એ કલ્પવૃક્ષ કાપી અને બાવળને વાઈડ કરે છે. એ કલ્પવૃક્ષ કાપી અને બાવળને વાઈડ કરે, એની સમજણ જ ખોટી છે, એની સમજણ ખોટી છે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ. ગુરુ વિના મનના સંશય ન મટે, ભલે વાંચી લે છે યાર વેદ. મટે જ નહીં, ભ્રમણા ન મટે, સંશય ન મટે. માટે સુરતા સાંધવી સદગુરુમાં એમાં શું ગણવું ટાણું કટાણું? સુરતા સદગુરુમાં સાંધવી એમાં ટાણું કટાણું જોવાય?
अटाणे भजन करवानो भाव थियो पण अटाणे ब्रह्म मुहूर्त नथी, ब्रह्म मुहूर्त में ज भजन कराय। भजन नी अंदर विधि निषेध आवतो नथी, नहीं पण पेला ब्रह्म मुहूर्त केने केवाय ई समझी लईए। ज्यारे तमने ब्रह्म ने भजवानो भाव थाय तई ब्रह्म मुहूर्त छे एम नक्की कर लियो। જ્યારે બ્રહ્મને ભજવાનો ભાવ થયો એટલે સમજી લેવું બ્રહ્મ મુહૂર્ત આવી ગયું, બ્રહ્મ મુહૂર્ત આવી ગયું। કોઈ સમયનો બાદ નથી, જે સમયે ભાવ જાગે એ પળને હાંચવી લ્યો, જ્યારે ભજન કરવાનો ભાવ જાગે એ પળને હાંચવી લ્યો। બસ સુરતા સાંધવી સદગુરુમાં એમાં હું ટાણું કટાણું, એમાં ટાણું કટાણું શું જોવાનું? લાવો દાદા, એ હંસો આગતા આગતા સુરતા સાધી લીધી, હંસો આગતા આગતા, હંસો આગતા આગતા સુરતા સાધી લીધી। આપણે બંગલામાં એક મંદિર બનાવ્યું હોય, ત્યાં ગાડલી નાખી મૂકી હોય, ને જે મહેમાન આવે ને લઈ જાય, રોજ હું અહીં કલાક બેઠો હોય, રોજ હું અહીં કલાક બેઠો, ભક્તિના પ્રદર્શન ન હોય, ભક્તિના પ્રદર્શન ન હોય, દેખાવ ન હોય, કોઈને કહેવાનું નહીં, હું ભજન કરું છું આટલી મને એકાગ્રતા સદાણી છે, આટલો મને અનુભવ થયો, કોઈને નહીં કહેવાનું। કમાણી કોઈને કહેવાય? તમે કમાણી કરો એ કહો છો કોઈને? કીધું અટાણું થી કોઈને? હે, વેવાય આવે એટલે તમે તેજુરી ખોલીને દેખાડો કે આ 10 સોનાની લગડી, આ એટલા 1000 બંડલ દેખાડ્યા, દેખાડ્યા કોઈએ? સારું થયું બેન તું આટો આવી હાલ તને દેખાડું તેજુરીમાં, વખતે કે બેન માગશે હું દેખાડે, દેખાડે કોઈ? દેખાડવાનું ન હોય, ભક્તિના પ્રદર્શન ન હોય। ઘણાએ અમારી પાસે કારખાનાના મુહૂર્ત કરાવ્યા, કેટલો નફો થયો અટાણુંથી કોઈ નથી કીધું, નહીં સવાલ જ નહીં। ખોઈટ આવે તો ફોન કરે કે બાપા ઓમાં નહીં, અટાણું થી એક દાખલો ને, કમાણી કોઈ ન કહેવાય, ભજન ની કમાણી કરીએ એ કોઈને કહેવાય નહીં, કહેવાની જરૂર નથી। જગતને તમે ભજન કરો છો એ નો ખબર પડે તો કાંઈ નહીં, પણ જેનું કરો છો એને ખબર છે, જેનું કરો છો એને ખબર છે, બસ એને ખબર હોય એટલે વાત પૂરી, એટલે વાત પૂરી, બસ એ સમજી લેવાનું છે। સુરતા સાંધવી સદગુરુમાં એમાં શું ટાણું કટાણું, એમાં ટાણું કટાણું શું ગણવાનું? ટાણું કટાણું ગણાય? સુખમાંય ભજાય ને દુઃખમાંય ભજાય, બેમાં ભજી લેવાય। બસ શબ્દ સુકાની લઈને હાલવું તો તમારા વાણમાં પડે નહીં કાણું, શબ્દ સ્વરૂપનું ધ્યાન હોય તો આપણા મનરૂપી વાણની અંદર કાણું ન પડે। મનમાં એક સંશય પડ્યો એટલે ત્યાંથી દુબજાનું જળ ભરાય છે અને નાવ તમારું બૂટશે, પણ શબ્દ સુકાની હોય, નામમાં ધ્યાન હોય તો નાના મોટા જીવનમાં આવરણ આવે છતાંય તમને સંશય ન પડે, સંશય ન થાય। સંશય થતો હોય તો આપણું નામમાં ધ્યાન નથી, અને નામમાં ધ્યાન હોય તો સંશય થાય નહીં। આ એનો પુરાવો, આ એનો, નામમાં ધ્યાન હોય તો સંશય થતો નથી, ને સંશય થતો હોય તો નામમાં આપણું ધ્યાન નથી। લક્ષ્ય ઉપર ધ્યાન રાખીને આલીએ,
શબ્દ સુખાની લઈને હાલવો તો તમારા વાણમાં પડે નહીં કોઈ દી કાણું. ગુરુ તમારા ગુણનો પાર નહીં, વારે વારે શું વખાણું. ગંગા યમુના તમારા ચરણમાં કાશી મથુરા ભાળું. સંતો, ગંગાજીને જ્ઞાન પ્રવાહ કહે છે, યમુનાજીને સંસાર પ્રવાહ કહે છે. એટલે જ્ઞાનની અને સંસારની બે સમજણ મહાપુરુષ આપે છે. ભક્તિ કરવાને માટે જ્ઞાનને પ્રાપ્ત કરવાની જરૂર છે, એમ એની સાથે સાથે વ્યવહારના જ્ઞાનને પણ પ્રાપ્ત કરવાની જરૂર છે. હું એમ કહું છું કે તમે રોજ સત્સંગમાં આવો, પણ તમે તમારા મા બાપની સેવા ન કરતા હો તો એ તમને વ્યવહારુ જ્ઞાન નથી. બરાબર ને? જરૂર છે કે નથી? મા બાપની સેવા ન કરીએ અને સદગુરુના સત્સંગમાં કાયમ જાય એટલે આપણે ગુરુને ગાળ બેહાડીએ છીએ. વ્યવહારુ જ્ઞાનની જરૂર છે. પછી વ્યવહારમાં ક્યાંય ફાંડા ન હોવા જોઈએ, કોઈના લઈને ન દેવા, એ ભક્તને માટે યોગ્ય નથી. ભક્તને માટે એ વાત યોગ્ય નથી. કોઈના લઈને દીધા ન હોય ને પછી ક્યાંય જ્ઞાનની વાતો કરતો હોય કે નાભી કમળથી સુરતા ચલાવે, શબ્દ મેં સુરતા મિલાવે, તો વાંહેથી કોઈક શાળ ખેંચે એક શબ્દમાં સુરતા પછી મિલાવી જે ઓલા 5000 બાકી છે દે. બરાબર છે? વ્યવહારુ જ્ઞાનની જરૂર છે. વ્યવહાર શુદ્ધિ કરવાની જરૂર છે. વ્યવહાર શુદ્ધિ કરવાની જરૂર છે. શું કામે? કે મનવૃત્તિની અંદર કલેશ ન થાય. એટલે મનવૃત્તિમાં કલેશ હોય તો સાધનામાં તમે સફળ ન થઈ શકો. અશક્ય વસ્તુ છે, ન થઈ શકો. પહેલાં વ્યવહાર શુદ્ધ કરવો પડે. ઉગારામના મત પ્રમાણે વ્યવહાર શુદ્ધ કરવો પડે, જરૂર છે. એટલે બે જ્ઞાન સંતો આપે છે. વ્યવહારનું જ્ઞાન સંતો આપે છે અને સ્વરૂપ ભાન માટેનું જ્ઞાન પણ સંતો આપે છે. ગંગા યમુના બે મહાપુરુષના ચરણમાં વહી રહી છે, બે વહી રહી છે. બે જ્ઞાન ન્યાથી પ્રાપ્ત થાય છે. ગંગા યમુના તમ ચરણમાં કાશી મથુરા ભાળો. કાશી કયો, મથુરા કયો, એવા તીર્થો કયો? આપણે કાલ કહી ગયા છે કે એ તીર્થનો સ્વામી પરમાત્મા મહાપુરુષના ઘટમાં એણે પ્રગટ પ્રાગટ્ય લીધું છે, એટલે સંત હરિરૂપ છે. એના શરણની સેવના કરતા સર્વ તીર્થની સેવના થઈ જાય છે. ગુરુ પદ પંકજ પૂજતા સૌદ લોક પૂજાય, શિવ વિરંસી અને શારદા ગુરુના જસ ગાય. શ્રુતિ કહે છે એકના ચરણની સેવના કરતા સર્વની થઈ જાય. પૂજા ગુરુની કીજીએ સબહી પૂજા તે માય, જીમી જળ સિંચે મૂળ તરુ શાખા પત્ર ધાર. વૃક્ષના મૂળમાં પાણી રેડો એટલે શાખા પ્રતિ શાખા કરોડો પાંદડા હોય બધે પાણી પહોંચી જાય છે. મૂળમાં ચિંતન કરો. ગુરુ તત્વ ઈશ્વર તત્વ મૂળ છે. ગુરુ તત્વ ઈશ્વર તત્વ મૂળ છે. મૂળમાં સેવન કરો, મૂળમાં ચિંતન કરો. એક સેવામાં સર્વ સેવા, એક પૂજામાં સર્વ પૂજા, એકની ઉપાસનામાં સર્વની ઉપાસના. ગંગા યમુના તમારા ચરણમાં, કાશી મથુરા ભાળો, અનંત બ્રહ્માંડો આપમાં ગુરુ થકી મહાસુખ માણો. અનંત બ્રહ્માંડો ગુરુ તત્વની અંદર અનંત બ્રહ્માંડો સમાઈને રહ્યા છે. અનંત બ્રહ્માંડોનું આધારિત તત્વ ગુરુ તત્વ છે. કોઈ બ્રહ્માંડોને ટેકા ભરાવ્યા છે?
ટેકાથી બ્રહ્માંડો સ્થિર છે, ગુરુત્વાકર્ષણથી સ્થિર છે. પૃથ્વી કરતાંય તમને આકાશમાં તારા દેખાય એ મોટા મોટા ગ્રહો છે. વગર થાંભલે વગર ટેકે એ ગુરુત્વાકર્ષણની શક્તિ કેવડી છે એની કલ્પના કરવા માંડો. લ્યો એની શક્તિ કેવડી છે, ઉપાડો ને મણ વજન કેમ થાય ખ્યાલ આવશે. એની શક્તિ કેવડી છે, પૃથ્વી કરતા મોટા મોટા ગ્રહો જેણે ધારણ કરી રાખ્યા એની શક્તિ કેવડી છે. અનંત બ્રહ્માંડો, સકળ જગત ગુરુમાં રહે, ગુરુ રહે નિરાધાર, અન્ય અસ્થિ નહીં ગુરુ વિશે, જે વસે પરાને પાર. સકળ જગત ગુરુમાં રહે, સર્વનું આધારિત તત્વ એ છે. ગુરુ રહે નિરાધાર, જેને કોઈના આધારની જરૂર નથી. શેષ નાગે પૃથ્વી તોળી તો આપને સ્વાભાવિક તરત જ પ્રશ્ન ઉઠે તો શેષ નાગ ક્યાં બેઠા હોય, થાય ને સ્વાભાવિક સવાલ થાય કે ન થાય. પણ શેષ તમે કેને કયો છો, જેનો ગુણાકાર ભાંગાકાર ન થઈ શકે અવિભાજ્ય રકમ એને શેષ કહેવાય છે. એ ગુરુત્વ ગુરુતત્વ એણે એક પૃથ્વીને નહીં અનંત બ્રહ્માંડોને તોળ્યા છે. અનંત બ્રહ્માંડોને તોળ્યા, ટસલી આંગળીએ ભગવાને ગોવર્ધન પર્વત તોળ્યો, એની અણુમાત્રની શક્તિએ અનંત બ્રહ્માંડોને તોળ્યા છે. ખાલી અણુમાત્રની શક્તિ, બીજી તો બાકી છે, હજી અગાધ શક્તિ છે જેનું માપ જ ન થઈ શકે, માપ જ ન થઈ શકે. નજીક વયાવો તો તમારી દેહરૂપી દુનિયાને આ ગિરિવર નહીં, એણે જ તોળ્યો છે, એણે જ તોળ્યો છે. હાલો ને સાલો ને ધોળો ને ઉઠો ને બેહો ને એ ઠાકર આમાં છે. એટલે આગળી નીકળી જાય ઠાકર એટલે તરત ટાકર, કાંઈ વાહે વધે નહીં, વધે કાંઈ. કોને તોળ્યો સાને, કોક દી વિચાર કરો, 2.5 મણ માણાનો વજન હોય ને 5 મણની ગુણ ઉપાડી જાય, આ કેમ? માણસ પોતાનો વજન 2.5 મણ છે, હાલો 3 મણ છે અને 5 મણની ગુણ ઉપાડી જાય, આ કઈ શક્તિ ફેરવી રહી છે, કઈ શક્તિ કામ કરી રહી છે? અનંત બ્રહ્માંડો આપમાં ગુરુથી મહાસુખ માણું, સદગુરુ મળે તો સંસારના સુખ તો ગમે એટલો વૈભવ હોય તો ક્ષણિક છે, મહાસુખ નથી. કેમ મહાસુખ નથી? કે વૈભવો ગમે એટલા મળે તોય કોઈ પણ માણસની કલ્પના નથી બુજાતી. કલ્પના વધે ખરા, પણ વૈભવ મળવાથી સંપત્તિ મળવાથી કોઈની કલ્પના બુજાણી નથી. એટલે એનો અર્થ એવો થાય કે જી આ ક્ષણિક સુખ છે. મહાસુખ પ્રાપ્ત થાય તો મનને કોઈ કલ્પના રહેતી નથી, મન શાંત થાય છે, નિજાનંદમાં ડોલે, એ મહાસુખ છે, એ મહાસુખ છે. એ મહાસુખ સદગુરુ ચરણની સેવનાથી પ્રાપ્ત થાય છે. મહાસુખના દાતા સદગુરુ છે, જેણે કરોડો મનુષ્યને મહાસુખનું દાન આપ્યું, એની મહાનતા કેવડી. કરોડો લોકોનું 84નું કરજ ભરી દીધું અને મહાપદ મહાસુખનું દાન આપ્યું, એની એની પરમાર્થ કેવડો, એનો પરમાર્થ કેવડો વિચારો જી, કેવડો. ભવમાં જાતા તમે અટકાવતા, ભવમાં જાતા સદગુરુ અટકાવે છે. કરોડો લોકોને મહાસુખનું દાન આપ્યું, મહાસુખનું દાન આપ્યું. જો વિશ્વાસ બેહતો હોય, શ્રદ્ધા બેહતી હોય, નક્કી રહેતું હોય તો નામનું દાન આપ્યું ને, એ મહાસુખનું દાન છે બાપુ, એ મહાસુખનું દાન છે. નામનું દાન આપ્યું ને, એ સુખનો ખજાનો છે, જ્ઞાનનો ખજાનો છે, વિજ્ઞાનનો ખજાનો છે, સર્વ જ્ઞાનનો ખજાનો છે.
ए आमा मालखजी ना खूटे न मूड़ी वेला विपतनी वलसे सीधा अकलदास भीम ने चरणे मळ्याईशी ने मळशे पुरव जन्मनी प्रीते आमा मालखजी ना खूटे नहीं मूड़ी वेला विपतनी वलसे आ खजानानुं कोई माप न थई सके अखूट खजानो मन विचारी माई जुओ माल नो आवे माप मा पण देखो दुनिया जाई से भूली एक सोनाना मन विचारी ने जो आ माल माप मानो आवे एवो खजानो छे तो जे सदगुरु ये नाम नो दान आप्यु ये महासुख नो दान आप्यु छे ई नाम मा जेने खोज करी अने महासुखनी थोड़ीक लिजत लीधी ए महापुरुषो पोतानी अनुभववाणीनी अंदर ए लिजतनी झलक आपे छे કે મહાસુખ કેવું હોય એની એનો આનંદ કેવો હોય એનું સુખ કેવું હોય એની ઝલક આપે છે જામે અનહદ ડંકા બજા દેખલે સુન મંડળ કી મજા જામે અનહદ ડંકા બજા देख ले सुन मंडल की मजा धीमी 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 नौबत वागे गुडुडुडु गोर गगन मागाजे धीमी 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 पंचरंग पर प्रसिद्ध फरू के पंचरंग पर प्रसिद्ध फर गए सत्य नाम नी धजा देख ले देख ले मंडल की मजा देख ले सुन मंडल की मजा पंचरंग पर प्रसिद्ध फल के सत्य नाम नी धजा देख ले मंडल की मजा जामे अनहद डंका बजा देख ले सुन मंडल की मजा जामे अनहद डंका बजा बजा देख ले सुन मंडल की मजा वीणा वागे शंख शरणाई ताल मृगंद भेरी सुखदाई
वीणा वागे शंख शरणाई, वीणा वागे शंख शरणाई। काल मृगंद भैरी सुखदाई, और नाद कसो कयो न जाई, और नाद कसो कयो न जाई। ऐसा साधन सजा देख ले सुन मंडल की मजा। बिना वादल बीज करे समकारा, बरसत में गसुधार सुधारा, वादल बीज करे समकारा, बरसत में गसुधार सुधारा। गगन रया सब गजा देख ले सुन मंडल की मजा। गजा देख ले ओ सुन मंडल की मजा। क्या में अनहद डंका बजा देख ले सुन मंडल की मजा। सो सुख मुख थी कयो न जाई, निर्खे तो परम पद पाई। सोई सुख मुख थी कयो न जाई, निर्खे परम पद पाई। जीव सीव एक हो जाई, जीव सीव एक हो जाई। सो तुस सब तजा देख ले
देख ले सुन मंडल की मजा, देख ले सुन मंडल की मजा। जामे अनहद डम का बजा, देख ले सुन मंडल नी मजा, देख ले सुन मंडल की मजा। जामे अनहद डंका बजा, देख ले सुन मंडल की मजा। उतारामा जो अठेपोर परमात्मा स्वरूप वसन रूपी राजा ने आग आठे पोर आवाजा वाग्या करे, मजरो थिया करे। आठे पोर आ मजरो सालो से अखंड वाजा अंदर वागे, नित्य ओसव थाय नारद सारद शेष गावे, तारे ओलांगे आलमराय। न्या एकड़ तंत ने एकड़ जिभ्या, तारी कीर्ति केणी बीद की जसा, न जाणो मैं निज पंथी राजा राम केणी बीद रीद छा। आठे पोर धुन लागी रही छे, जामे अनहद डंका बजा, देख ले सुन मंडल की मजा। जे महापुरुषो अनुभवना घर में पुग्या छे, ई आ वातु करे छे। आ एना प्राप्तिना आनंदनी लिजत छे, अनुभव वाणी एटले प्राप्तिनो आनंद, एनी लिजत छे। वीणा धीमी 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 आमा नोबत वागे, गुड़ूडूड़ घोर गगन मा गाजे, पंस रंग पर प्रसिद्ध फरके, सत्य नामनी धजा पांच तत्वनी ऊपर, सत्य नाम रूपी राजा नो जे नेजो फरकी रियो छे, ए राजानी आगळ आवाज आवाग्या करे छे। सबको बजत है रणुकार, पण बजता है परानी पार, गामनी बाहर परामा राजानो राजमेल छे, न्या आवाज आवाई गया करे। सबको बजत है रणुकार, पण बजता है परानी पार, परामा पोंछा जे नर सुरा, एने बाजता सांभळ्या छे अनहद तुरा। जे परा पार पोंछा, गामना डखामांथी बारा निकली गया, इंद्रियोनी बजारो छे ने गाम, गाम छे इंद्रियोनी बजारो, ये गाम छे राजानो राजमेल, गामनी बाहर परामा छे, पराम शांति होय, गाममां ट्राफिक बहु, अटले तो आपणे आम बारो बार निकली गया, परामा वयू जावुं। परा केम कहेवानुं के जे मन बुद्धि थी पर छे, मन बुद्धि थी पर छे, ए तत्व स्वरूप परमात्मानी आगळ आवाजा आपणा घटमां वागी रह्या छे। बाहरना वाजा वाजिंत्रो तालबद्ध आपणे भजन सांभळी केटली लेर आवे छे, अने मारा नाथना सांभळी हूँ बाकी रही भलामणा, हे आ वाजा सांभळीने एटली लेर आवती होय, अने ओला सांभळी तो हूँ वात बाकी रही। आ तो वगाड़ी तई वागे, ओलू कोई वगाड़नार नथी, अन वागे छे, अनाहत नाद छे, जे अनाहत नाद छे, जे आपड़ी मन बुद्धि ने परम शांति आपनार छे, निर्भय बनावनार छे, सुखमा स्थापित कर देनार छे। जामे अनहद डंका बजा, देख ले सुन मंडल नी मजा, धीमी धीमी नोबत बाजे, ओली ताल बंधो, ताल मा कोई फेर नहीं, धीमी धीमी नोबत बाजे, गुड़ूड़ घोर गगन मा गाजे, पंच रंग पर प्रसिद्ध फरके, सतनामनी धजा, देख ले सुन मंडल की। वीणा वागे संग शरणाई, ताल मृगंध भैरी सुखदाई। अत्यारे पण भगवान कृष्ण तमारा प्राणनी अंदर, अटले दम कदम श्वास ने उश्वास ने दम कदम कहेवामां आवे, आ कदम ने जाड़वे बेहीन अटाणे वगाड़े छे, अटाणे वीणा वगाड़े छे। અને સાંભળી એણે કીધું, જોઈ લ્યો ગગનમાં હેરી આમાં બંસરી વાગી રહી છે, ઘેરી ઘેરી કોઈ જુઓ ને ગગનમાં હેરી, આ ત્રિવેણી ઉપર ટંગશાળ પડત હે તાપર ઝીણી શેરી, અમર અજીતા આસન બેઠા નગર બસાયા,
फेरी कोई जोई लियो ने तमारा घट गगन में हेरी आ बंसरी वागी रही है, घेरी घेरी अटाणे वागी रही है, अटाणे वागी रही है, वीणा वागे शंख शरणाई। ठाकर मंदिरे तो आरती ना समय शंख वागे, तो आठे पोर फूकाई रियो छे, आठे पोर क्यारे आरती बंध ज नहीं। ठाकर अखंड एनी आरती अखंड छे, क्यारे बंध नहीं। अने आवाजा वाजिंत्रो तो जाजीवार सांभळो, एटले गमे एटला तालबद्ध वागता होय तो अमुक समय कंटाळो वगाडवा वाला नहीं आवे, अने सांभळवा वाला नहीं। ठाक तो लागे ने, न लागे? लागे, पण ओमां कंटाळो न आवे, एमां थाक न, एमां थाक उतरी जाय, मन फ्रेंक बनी जाय, मन गरकाव बनी जाय। वीणा वागे शंख शरणाई, ताल मगन भेरी सुखदाई, और नाद कसो कयो नो जाय, केटली जातना वाजा वागे कई जेनी कोई सीमा नहीं। अनहोद वाजा वागे साना, नहीं तार कोई जंतर को, कोण बजावे मारी नजर मा नो आवे, हेर थई सबूस नरको, देखवा वाला होय तो भाई तमारा देह मा देखो, परखवा वाला होय तो देह मा परखो, पण आम रूप रंग में कैसे कैसे अरखो, रूप रंग मा हूँ अरखो छो, आमा जो आमा नजर करो। और नाद कसो कयो न जावे, ऐसा साधन सजा, देख ले सुन मंडल की मजा। विना वादल वीज करे समकारा, बरसत में एक सुधारस धारा, वादल वगर नी वीजली थई रही छे, आकाश नी अंदर वादल होय तो वीजली थाय, अने आमा जई भ्रमणाना वादल मटे ने तई वाला अनुभव नी वीज समके, भ्रमणाना वादल मटे ने तई अनुभव नी वीज समके। विना वादल वीज करे समकारा, बरसत में एक सुधारस धारा, भ्रमणानी वादल मटे न्या अनुभव नी वीज समकी छे। कोटांड कोटी रवि उजियाला, आ सूर्य एक नहीं करोड़ों सूर्य करता है, जे ज्ञान नो प्रकाश विशेष छे। आ सूर्य नारायण ना अंजवाळे जगतनी प्रकृति नु तमने दर्शन थाय, कुदरतनी रहेली सृष्टि नु दर्शन थाय। ज्यारे आ ज्ञान नो भाण उगे तो त्रण लोकना नाथ नु दर्शन थाय। करोड़ों सूर्य करता ज्ञान भाण ने ई अंजवाळो विशेष कीधु छे, ज्ञान भाण नो अंजवाळो विशेष कीधु। ई अंजवाळे संतोए केटला वर्षोना आगम बाकी नाख्या, केटला वर्षोना आगम बाकी नाख्या, ई अटाणे आपणे नजरे जोई छे, ई आपणे नजरे जोई छे। महाभारतनी अंदर कलियुगना वर्णनमां एवुं लखवामां आव्युं के कलियुगमां पटेलिया बहु मोटा मोटा शेठिया थाय, अटाणे लियो महाभारतमां लख्युं, लियो वात मानशो तमे? संतोनी खोई जो हो, गजब कर नाख्यो, गजब कर नाख्यो। बीजू घणुं लख्युं ए नत केवुं, बधुं न कहेवाय, वांसी लेजो तमे। એમ થાય કે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ। છોકરા છોકરીઓ ટૂંકા લુગડા પહેરશે ઈ હોટ લખ્યું, લ્યો વાત માનશો? એ મહાભારત લખ્યું, સંતોની ખોજ। અટાણે જેટલા ટૂંકા પહેરે હારા, ફેશનેબલ, હાઈ ક્લાસ। આપણને એમ થાય કે ઓહો સંતોની ખોજ, ગજબ કર નાખ્યો, ગજબ કર નાખ્યો। જ્ઞાન ભાણ કોટાન કોટી રવિ ઉજિયાળા, ગગન રહ્યા સબ ગજા, દેખ લે સુન મંડળ કી મજા। જામે અનહદ ડંકા બજા, દેખ લે સુન મંડળ કી મજા। જો સુખ મુખથી કયો ન જાવે, નિરખે પરમ પદ પાવે,
जीव अने शिव एक ही हो जावे। सोटम तुस सब दजा देख ले सुन मंडल की मजा। जे सुख मुख थी कयू न जाए, जे सुख नो विशेष वर्णन न करी सकाय, जे सुख अनुभवी सकाय छे, नो वर्णन करी शकातु नथी, जे सुख ने अनुभवी सकाय छे। अने अनुभववाने माटे ज गुरु चरण छे, अनुभववाने माटे ज गुरु नु शरण छे। जो सुख मुखते कयो न जावे, निरखे परम पद पावे। परम पदनी प्राप्ति एटले ईश्वर पदनी प्राप्ति। इथी विशेष सुख तो शुं होय आपणे खाली कल्पना करी जोईए ने, इथी विशेष सुख शुं होय? परमात्मा मळे एनाथी विशेष सुख शुं होई शके? हुं एम कहुं छुं, क्यों होई शके? जीव अने शिव एकी हो जावे, जीव शिव स्वरूप में मिली जाए, इथी विशेष सुख क्यों होई सके? जीव शिव एकी हो जावे। सोटम तुस सब तजा देख ले सुन मंडल की। तुस वातों नो त्याग करी दीधो, तुस वात मन थी छूटी गई, सासी वात समझाई गई, सासा स्वरूप नी भान थई गई, इथी अधिक शुं होई सके? माटे गंगा यमुना तमारा चरण में काशी मथुरा बाळू, आनंद ब्रह्मांडो आप मां गुरु थी महासुख माणू। तमने वर्णवता वाणी न पहुंचे, गुरु गमने केम वखाणो, तमने वर्णवता ए गुरुदेव वाणी पहुंचे नहीं। गुरु गमना हूँ हूँ वखाण करूँ, उगम चरण ने वखाणता लाभो ने सुख थियो से अति सारू। उगारामनु चरण मळता दादा के मने जे सुख थियो छे, पर ये तमे अनुभव तो तमने खबर पड़े, जे अनुभवे ने खबर पड़े। उगम चरण ने वघाणता लाभो ने सुख थियो से अति सारो। गुरु तमारा गुण नो पार नहीं, वारे वारे हूँ हूँ वखाणू। तमारा गुण ना हूँ शू वखाण करूँ? कारण के तमारा सिवाय तरण तारण दुनिया नी अंदर कोई नथी, तमारा सिवाय जीवन नी अंदर सुखकारी करनार कोई नथी, कोई नथी। कौन करे शुभकारी गुरु बिन, कौन करे शुभकारी। बोलत दुनिया बहुत प्रकार, स्वार्थ सग पण धारी, स्वार्थ सग पण धारी, कौन करे शुभ कारी गुरु बिन, कौन करे शुभ कारी। मोह धरे मात पिता बहु, पुत्र देह परवारी, पुत्र देह परवारी। मोह धरे मात पिता बहु, पुत्र देह परवारी, पुत्र देह परवारी। निकल गयो जब प्राण देह से, तरत दिए रे जलाई, तरत दिए रे जलाई,
बिना कौन करे शुभ कार्य गुरु बिना। बोले दुनिया बहुत प्रकार स्वार्थी सगपन धारी गुरु बिन कौन करे शुभ कार्य। देह सत्ता बने उत्रय कर्मी मो माने सब जाए मो माने सब जाए। स्वार्थ टूट्यो जब संसार कौन करे शुभ कार्य। बोलत दुनिया बहुत प्रकार स्वार्थी सगपन धारी गुरु बिना कौन करे शुभ कार्य। बने कोई मतवालो मन थी प्रभु में चित लगाई प्रभु में चित लगाई। बने कोई मतवालो मन से प्रभु में चित लगाई बिगड़ गयो कहे सगा संबंधी ऐसी दुनियादारी ऐसी दुनियादारी गुरु बिना कौन करे शुभ कार्य। उपकारी सर्वमात्मा गुरु दिए ओळखाई गुरु दिए रे ओळखाई। शुभकारी सर्वमात्मा गुरु दिए ओळखाई। उगमेश्वर दास लाभ सुखकारी दास लाभ सुखकारी गुरु बिना कौन करे सुखकारी। बोलत दुनिया बहुत प्रकारे स्वार्थ सगपन धारी गुरु बिना कौन करे शुभ कार्य। सदगुरु देव बधाय ने जय गुरुदेव राम राम। आगम ते समूह मा अटाने तो हवे ये के करशो तो हवार थाई छे ले ज्या उभा छो न्या जा ऊंचा हाथ करी ने सदगुरु देव की जय बोली जाओ।
हमारे एक नक्शे वाले हैं।